हेलो, मारू नाम दर्शन भुवा है और मारी कंपनीનું નામ આરિવ પ્લાસ્ટોવેર છે। હું છેલ્લા 3 વર્ષથી આ ફિલ્ડમાં કામ કરી રહ્યો છું। મારું બધું જ કામ કિચનવેર આઇટમ અને હાઉસહોલ્ડ આઇટમમાં છે અને STM ના મશીન મારી પાસે 3 મશીન STM ના છે, 2 130 130 ટન એન્ડ 1 ઇઝ 90 ટન। મારે એ ત્રણેય મશીન લાસ્ટ યર 1 યરથી કામ કરું છું એમાં, અને એમાં परफॉर्मेंस અને પ્રોડક્શન વાઇઝ બહુ જ સારા છે। મશીન બહુ જ સારું કામ આપે છે, તમે જોઈ જ શકો છો। મારે કિચનવેરનું આઇટમનું બધું કામ મોટો ભાગનું હોય છે। મેં છેલ્લા 1 વર્ષથી આ 3 મશીન લીધા છે અને આ 3 મશીનનો સર્વિસ સપોર્ટ એટલે તમે બીજા મશીન મારી પાસે પણ છે, પણ એના કરતાં મારા SNTના જે મશીન છે એનો સર્વિસ સપોર્ટ બહુ જ ખૂબ સરસ છે। એક ફોન કરી એટલે સાંજ સુધીમાં SNTના જે વર્કર્સો હોય એ બધા આવી જાય છે અને મારું બધું કામ રેડી થઈ જાય છે। થેન્ક યુ।